नमस्कार दर्शक मित्रों, आप निहाली रहा जो एस लाइव न्यूज बुलेटिन नजर नाखिए अत्यार सुधी ना मुख्य समाचारों पर। तलाटी भर्ती कौभांड की सीबीआई तपास मांगती कांग्रेस। आती काले युवा भाजपा की संघनाद रैली, तड़ामार तैयारियों शुरू। दाणापुरा में एक ज रात्रे 5 दुकानों ना ताला तूट्या। नववधु ने क्रेन में मंडप सुधी लावानो प्रयोग, घातक एक नु मौत। नव भारत ग्रुप द्वारा रमकड़ानो विशाल शोरूम ट्रॉयका नो प्रारंभ। स्टैंडर्ड डोमेस्टिक पंखा की प्रीमियम रेंज में प्रवेश करतु हेवेल्स इंडिया। राज्य में 1500 तलाटी कम मंत्री नी भर्ती में मुख्यमंत्री ना कार्यालय साथे सीधो गरोबो धरावता भाजप नो अग्रणी कार्यकर रूपया 1,43,00,000 नी रोकड़ साथे पकड़ायो छे। त्यारे देश में भ्रष्टाचार ना नामे बुमराण करता मुख्यमंत्री राज्य में थयेला तलाटी सहित अगाउनी भर्ती में थयेला करोड़ों रूपया ना भ्रष्टाचार नी जवाबदारी स्वीकारे तेम जणावीने प्रदेश कांग्रेस प्रमुख अर्जुन मोढवाड़िया गुजरात में सरकारी नौकरी में भर्ती कौभांड में सीबीआई तपास की मांग करी छे। ભાજપની ધન સંગ્રહ યોજના છલકાવવાની જે સૂચનાઓ અપાય એના ભાગરૂપે જ રાજ્યના જે જે ભરતી બોર્ડો છે, પબ્લિક સર્વિસ કમિશન, પંચાયત સેવા પસંદગી મંડળ અને ગૌણ પસંદગી સેવા મંડળ, અને એનાથી આગળ જઈને આમાંથી આ ભરતી પ્રક્રિયા આ જે મંડળો છે કે સ્વાયત સંસ્થાઓ છે એની પાસેથી લઈને વિભાગોને જે આપવામાં આવ્યા છે સરકારી વિભાગો, એમાં તલાટીની પસંદગી કરવાની જવાબદારી મહેસૂલ વિભાગને અપાય છે, પોલીસની ભરતી કરવાનું કામ પોલીસ ગૃહ વિભાગની એક કમિટી છે એ કરે છે, આ બધાને એનો કોટા આપવામાં આવે છે, અને એ પ્રમાણે અગાઉ અનેક વખત ફરિયાદો થઈ છે અને આરોપો મુકાયા છે, પરંતુ અત્યારે જે હકીકત બહાર આવી છે એ હકીકતમાં 1200 જેટલી જગ્યાઓ માટે તલાટી મંત્રીની જગ્યાઓ માટે જે અદ્યતન માહિતી છે એ પ્રમાણે 1,00,000 કરતા વધારે અરજીઓ આવી હતી, અને સરકારે જેમાં 40 કરોડ કરતા વધારે ઉઘરાણો કરી લીધો। મોઢવાડિયાએ જણાવ્યું કે કોઈ પણ સરકારી ભરતી પ્રક્રિયા જાહેર થતા જ ભાજપના મળતિયાઓ અને એજન્ટો જિલ્લા દીઠ ઉઘરાણું કરવાનું ચાલુ કરી દે છે। વર્ષ 2012માં વિધાનસભાની ચૂંટણી સમયે ગુજરાતમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ ભરતીઓમાં 300 કરોડનો ભ્રષ્ટાચાર અચરાયો હતો, તે અંગે રાજ્ય સરકારમાં પણ ફરિયાદો થઈ હતી, પણ ભાજપ સરકારે ગૌણ સેવા પસંદગી મંડળની પ્રક્રિયામાં ભીનું સંકળી લીધું છે। રાજ્યના લાખો રોજગાર વાંચુઓને ભરતીમાં થયેલા અન્યાય અંગે આજ દિન સુધી મુખ્યમંત્રી કેમ મૌન રહ્યા છે તે એક ચિંતાનો વિષય છે। ભાજપ યુવા મોરચા દ્વારા આયોજિત વિજય શંખનાદ સંમેલનને લઈને હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ હાલમાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે, જ્યારે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, જેના ભાગરૂપે અમદાવાદ યુવા મોરચાના આગેવાનોએ એક સ્કૂટર રેલીનું અને રેલીના સમાપન બાદ મોટી સંખ્યામાં પક્ષના કાર્યકર્તાઓએ શંખનાદ કર્યો હતો, અને આવતીકાલે યોજાનાર સંમેલનમાં ભવાઈ
માં વપરાતી ભૂંગળ વાપરવામાં આવશે। યુવા મોરચાના મેગા સંમેલનમાં લોકો પાસેથી રૂપિયા 10 ની ટિકિટ પણ ફી પેટે લેવામાં આવશે, જે પક્ષના કામકાજમાં વપરાશે। જે સંઘના યુવા સંમેલનમાં મુખ્યપ્રધાન મોદી સહિત પ્રદેશ પ્રભારી ઓમ માથુર, પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ અનુરાગ ઠાકુર હાજરી આપનાર છે। હાલમાં 300 થી વધુ વિતરકો દ્વારા યુવા મોરચાને રૂપિયા 10 ફી લઈને યુવા સંગમમાં આવનાર યુવાનું રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું છે। મોટી સંખ્યામાં યુવાનોને જોડાવા યુવા મોરચાએ કોલેજ કેમ્પસનો પણ સંપર્ક કર્યો છે। અમદાવાદના નાણપુરા વિસ્તારમાં એક જ રાતે 5 દુકાનોના તાળા તૂટ્યાની ઘટના પ્રકાશમાં આવતા ભારે હાહાકાર મચી જવા પામ્યો, પરંતુ તસ્કરો દુકાનના તાળા તોડ્યા પણ તેમાંથી કઈ ચીજ વસ્તુ લઈ જઈ શક્યા ન હતા। આથી તમામ દુકાનદારોએ રાહતનો શ્વાસ લીધો હતો। ફાઇનાન્સનો ધંધો કરતી દેસાઈ ગ્રુપમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો, જેમાં કાચ તોડી નાખ્યા અને તમામ ફાઇલો અસ્તવ્યસ્ત કરી હતી। જ્યારે લેડીઝ ટેલરની દુકાનો નકુચો તોડવામાં તસ્કરો નાકામયાબ રહ્યા હતા। અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના જ્યાં બની હતી તે નજીકમાં જ ઉત્તર પ્રદેશના પ્રભારી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અમિત શાહનું ઘર ખૂબ જ નજીક આવેલું છે। જ્યારે એક બાજુ પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન કરી રહી છે તેવા દાવા કરી રહી છે, ત્યારે બીજી બાજુ જાહેર રોડ પર આવતી દુકાનોના તાળા બેફામ તૂટ્યા હતા। ઘટનાની જાણ થયા બાદ ઘણા સમય બાદ નાણપુરા પોલીસ ઘટના સ્થળે આવી હતી। આથી પોલીસ પણ નિષ્ક્રિય હોય તેવું લાગી રહ્યું હતું। અડાલજના શ્રેયા ફાર્મમાં લગ્ન પ્રસંગમાં નવવધુને ક્રેનમાં ચોરી મંડપમાં ઉતારવા જતા ક્રેનનો થાંભલો તૂટી પડતા એક શ્રમજીવીનું મોત થયું હતું, જ્યારે અન્ય બે શ્રમજીવીઓ ગંભીર થતા તેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા। વાત જાણે એમ બની કે ગઈકાલે સાંજે 8 વાગે અડાલજ નજીકના શ્રેયા ફાર્મ હાઉસમાં દીપેનના લગ્ન ગાંધીનગરના વિનોદ પટેલની પુત્રી હાર્દી સાથે થઈ રહ્યા હતા, જેમાં ક્રેન દ્વારા 100 ફૂટ ઉપરથી નવવધુને ચોરી મંડપમાં ઉતારવાનો પ્રયોગ કરાયો હતો, પરંતુ ક્રેનવાળાની ભૂલના કારણે ક્રેનનો આગળનો ભાગ ધડાકાભેર નીચે તૂટી પડ્યો હતો, જેમાં નવવધુને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી। બીજી તરફ શ્રેયા ફાર્મમાં કામ કરતા 3 સમજીવી કિશોર શિકારી મહેશ દાંતણિયા, જગદીશ સુરેશભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી। ત્રણેય મજૂરોને તાત્કાલિક સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન કિશોર શિકારીનું મોત નિપજ્યું હતું। અમદાવાદમાં બ્રાન્ડેડ રમકડા અને તે પણ બાળકોના બૌદ્ધિક ચાતુર્યમાં વધારો કરતા હોય તેવા રમકડાનો વિશાળ શોરૂમ ખોલવામાં આવ્યો છે। અમદાવાદમાં પ્રહલાદનગર ગાર્ડન પાસે આવેલા ટ્રોઇઝ કમ બુકના સૌથી વિશાળ અને અદ્યતન શોરૂમ ટ્રોયકા શરૂ કરવામાં આવ્યો છે। નવ ભારત ગ્રુપ નિર્મિત ટ્રોઇઝનો ગુજરાતનો સૌથી વિશાળ અને અદ્યતન શોરૂમ ટ્રોયકા છે, જેમાં 0 વયના શિશુથી માંડીને પુખ્ત વયની વ્યક્તિ માટે દેશ વિદેશના અત્યંત આધુનિક રમકડા પ્રદર્શિત કરવામાં આવ્યા છે। ટ્રોયકાના નવા સંચાલક વિરાંગ જયેશભાઈ શાહ કહે છે કે બાળકોને શિક્ષણ આપવા માટે ગમત સાથે જ્ઞાનની પદ્ધતિ અસરકારક અને સફળ પુરવાર થઈ છે। મારો એક ફેવરેટ કોટ છે કે ચિલ્ડ્રન ગેમ્સ આર હાર્ડલી ગેમ્સ, ચિલ્ડ્રન આર નેવર મોર સિરિયસ ધેન વેન ધે પ્લે। એટલે બાળકો જ્યારે રમતા જ હોય ત્યારે જ એ સૌથી એમના સિરિયસ મોડમાં હોય છે। આપણને એવું લાગે કે બાળક રમે છે, પણ બાળક જે રમે જે ગંભીર નથી રમે છે એવી કોઈ એક્ટિવિટી બાળક બીજી કોઈ એક્ટિવિટી એટલી ગંભીરતાથી નહીં કરે। દુનિયા આજે ચાઇલ્ડ ડેવલપમેન્ટના એક નેક્સ્ટ ફેઝમાં પહોંચી ગયું છે, જે દરરોજ જે રિસર્ચ આવી રહ્યા છે એ એકદમ એક્સાઇટિંગ છે। બાળકોના વિકાસ માટે સફળ થયેલા પ્લેટૂન ગ્રોનો મંત્ર અનુસરીને ટ્રોયકામાં વિદેશની વિખ્યાત 35 બારના અત્યંત આધુનિક 10,000 રમકડા મૂકવામાં આવ્યા છે। ઉપરાંત ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના શૈક્ષણિક સાહિત્ય અને જ્ઞાનવર્ધક વાંચનના અનેક પુસ્તકો પણ પ્રદર્શિત કરાયા છે। રમકડાની પસંદગી કરવા માટે વિનામૂલ્યે માર્ગદર્શન અને ટ્રોઇસ ડેમોન્સ્ટ્રેશનની સુવિધા પણ રાખવામાં આવી છે। અબટ ડોલરની હેલવેલ્સ ઇન્ડિયા લિમિટેડ જાણીતી બ્રાન્ડ સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોનિક ડોમેસ્ટિક પંખાના સેગમેન્ટમાં પ્રવેશવાની જાહેરાત કરી છે। કંપનીએ ગુજરાત માર્કેટમાં સીલિંગ, પેડેસ્ટેડ, ટેબલ, વોલ અને એક્ઝોસ્ટિક સહિતના પંખાની પ્રીમિયમ રેન્જમાં 12 નવા મોડેલો રજૂ કર્યા છે। આ પ્રત્યેક પંખા આકર્ષક સ્ટાઇલ ધરાવે છે, જે પ્રીમિયમ સેગમેન્ટ માટે રચવામાં આવી છે। આ પંખાની કિંમત 1650 થી શરૂ થઈને 2500 સુધીની છે। કંપની હેવેલ્સ બ્રાન્ડ હેઠળ રેગ્યુલર અને પ્રીમિયમ ફેન સેગમેન્ટમાં કામગીરી કરે છે અને આ લોન્ચ સાથે જ કંપની ઘર વપરાશ માટેના પંખા ના માર્કેટમાં તેની લીડરશિપ પોઝિશન મજબૂત કરવા માંગે છે। કંપની આગામી 3 વર્ષમાં તેનો બજાર 125% થી વધારીને 30% કરવા માંગે છે। ફેન બિઝનેસ
હાલમાં એકંદરે ટર્નઓવરમાં રૂપિયા 700 કરોડનું પ્રદાન કરે છે. પ્રીમિયમ ફેનની નવી રેન્જ ઉત્પાદન હરદ્વાર ઉત્તરાખંડમાં આવેલા અત્યંત આધુનિક પ્લાન્ટમાં કરવામાં આવશે. સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ માટે ગુજરાતમાં તેનું વિતરણ નેટવર્ક 100 આઉટલેટથી વધારીને 200 આઉટલેટ કરાશે. આ પ્રસંગે બોલતા હેવેલ્સ ઇન્ડિયાના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ નરેન્દ્ર ચૌધરીએ જણાવ્યું હતું કે છેલ્લા 5 દાયકાથી સ્ટાન્ડર્ડ તેની ઉચ્ચ ગુણવત્તા પ્રોડક્ટ દ્વારા મજબૂત પ્રતિષ્ઠા ઉભી કરી છે. ये स्टैंडर्ड फैंस जो आज हमने लॉन्च किए हैं, ये हाई परफॉर्मेंस फैंस हैं. इन पंखों की आरपीएम जो है वो 385 से लेकर 400 तक है और इनकी एयर डिलीवरी सबसे हाईएस्ट है. 235 क्यूबिक मीटर पर मिनट इनकी जो है एयर डिलीवरी है और ये बड़े ही हाई परफॉर्मेंस फैन हैं. लुक्स में, एस्थेटिक्स में, परफॉर्मेंस में, सब में ये हर मामले में सुपीरियर फैंस हैं. સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હાલમાં રૂપિયા 300 કરોડનું પ્રદાન કરે છે અને અમે તેને આગામી 3 વર્ષમાં રૂપિયા 600 કરોડ સુધી લઈ જવાનો ધ્યેય રાખીએ છીએ. અમારા માટે ગુજરાત મજબૂત બજાર રહ્યું છે. અમે વધુને વધુ ચડિયાતી પ્રોડક્ટ દ્વારા અમારી હાજરી ગુજરાતમાં મજબૂત બનાવીશું. પંખાની લેટેસ્ટ ઓફરની અમે સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હેઠળ કન્ઝ્યુમર પ્રોડક્ટમાં પ્રવેશ કરી રહ્યા છીએ અને તે અમારા વિશિષ્ટ અને ગુણવત્તા અંગેના સભાન ગ્રાહકોની પ્રત્યેક અમારી પ્રતિબદ્ધતાનો સંકેત આપી રહ્યા છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાર્દા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.